ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો હવે આજે આપણે જોઈશું એક્સરસાઇઝ નંબર 9 તમારી ટેક્સ્ટબુકમાં પેજ નંબર 208 પેજ નંબર 208 ઉપર એક્સરસાઇઝ નંબર 9 છે બરાબર તમારે પણ મારી જોડે તમારી ટેક્સ્ટબુકમાં એક્ઝામ્પલ રીડ કરવાનો છે પહેલા આપણે એક્ઝામ્પલ સમજીશું કે આપણને એક્ઝામમાં કઈ કઈ માહિતી આવી છે બરાબર એ માહિતી ઉપરથી પછી આપણે લખવાની શરૂઆત કરીશું તો આસ્થા અને આના એક પ્રિયના ભાગીદારો છે તે તારીખ 31/3/2017 રોજ તેમની પ્રિમ પાકુસર નીચે મુજબની હતું એટલે આસ્થા અને આહના બે ભાગીદાર છે એનું પાકુસર આપણે નીચે આપેલું છે બરાબર અહીંયા આગળ આસ્થા અને આહનાનો જૂનો નફાનુસાર પ્રમાણ આપેલું છે નહીં જો જૂના ભાગીદારનો જ્યારે જૂનું પ્રમાણ આપેલું ના હોય તો સમજી લેવાનું કે લોકો સરખે હિસ્સે નફાનુસાર વહેંચી લેતા ભાગીદારો છે બરાબર એટલે 1:1 આ તમારે યાદ રાખવાનું પછી પાકુસર નીચે આવી જજો હવે પાકા સિવાય મેં તમને કીધેલું કે સૌ પ્રથમ શું જોવાનું આપણે કોઈ અનામતો આપી છે મૂડી દ્યા બાજુ બરાબર છે કોઈ કોઈ ખર્ચા વાલે છે આપણને મિલકતના બાજુ એ ચેક કરવાનું એ જો આપ્યું હોય તો પહેલા શું કરવાનું ભાગીદારો વચ્ચે વહેંચી લેવાનું છે જૂના નફાનુસારના પ્રમાણમાં બરાબર તો આપણે પહેલા ટીક કરજો જે અનામતો વેચાતી હોય એની પર તો કામદાર વળતર ભંડોળ વેચાશે આ વેચાશે તેમાં ટીક કરો પછી રોકાણ વગર ભંડોળ એ વેચાશે તો હા વેચાશે તેમાં ટીક કરો પછી પ્રોવિડન્ટ ફંડ તો પ્રોવિડન્ટ ફંડ વેચાય નહીં યાદ રાખજો પ્રોવિડન્ટ ફંડ એ ધંધાની જવાબદારી છે એ વેચાય નહીં ગલખત અનામત પણ વેચાય નહીં બરાબર ગલખત અનામત પણ વેચવાની નહીં પછી જે લેણદાર અને દેવી ઊંડી એ પણ વેચાય નહીં એટલે ખાલી બે જ અનામત આપી છે આપણને બરાબર છે અનામત તો કે ભંડોળ એ બંને વેચાશે પણ મેં તમને એ પણ કીધેલું કે જ્યારે કારીગર વળતર ભંડોળ આપ્યું હોય અને રોકાણ વગર ભંડોળ આપ્યું હોય તો નીચે એના પર કોઈ હવાલો છે કે નહીં એ આપણે જોઈ લેવાનું બરાબર જો હવાલો હોય અને જો કારીગર વળતર ભંડોળ આપ્યું હોય તો એનો કોઈ દાવો હોય કામદારનો તો માઇનસ કર્યા પછી વધતી રકમ ભાગીદાર વચ્ચે વહેંચવાની અને રોકાણ વગર અનામત હોય તો રોકાણો આપ્યા હોય તો રોકાણોની ખોટ બાદ કર્યા પછી વધતી રકમ ભાગીદાર વચ્ચે વહેંચવાની બરાબર એ પછી આપણે જોઈએ છે પણ પહેલા ટીક કરી રાખો કે કઈ અનામત વેચાશે પછી મિલકતના બાજુ મિલકતના બાજુ કશું વેચવાનું છે જૂના ભાગીદારો વચ્ચે જો જોઈ તો પાગડી તો યસ પાગડી પર ટીક કરો પાગડી વેચાશે બરાબર પછી જમાન જમીન મકાનના વેચાય યંત્રોના વેચાય રોકાણના વેચાય દેવાદારના વેચાય રોકડના વેચાય જાહેરાત ઝુંબેશ ખર્ચ એ વેચાશે એમાં ટીક કરો અને પછી નફાનુસાર ખાતું એ પણ વેચાશે એમાં પણ ટીક કરો બરાબર તો આ રીતે આટલી વસ્તુ પહેલા આપણે જોઈ લેવાની છે કે જૂના પાકા સમયમાં જે મૂડી દેવા બાજુ અનામતો આપી હોય અને નફાનુસાર ખાતાને બાકી આપી હોય તો એ જૂના ભાગીદાર વચ્ચે એના જૂના પ્રમાણે વેચવાની આમલોદ આપવાની છે કે એની અકાઉન્ટિંગ ઇફેક્ટ આપવાની છે બરાબર હવે આપણે પાછળ હવાલા તમને આપી જો સામેના પેજ પર 209 પર શું કીધું છે 1/4/2017 થી તેઓએ સોનુને નવા ભાગીદાર તરીકે દાખલ કરી પ્રવેશની શરતો નીચે મુજબ હતી એટલે સોનુ કોણ છે નવી ભાગીદાર બરાબર સોનુ કોણ છે નવી ભાગીદાર છે હવે શું કહે પહેલો વાળો જો સોનુ મૂડી તરીકે રૂપિયા 80,000 અને તેના બાકી પાકડી પેકેજ 3200 રોકડા લાવશે એટલે સોનુ મૂડી પેકેજ કેટલા લાવશે 80,000 અને 3200 લાવશે પાકડીના પ્રીમિયમ પેકેજ નફાનુસાર 9/4/3/3 નક્કી કર્યું છે એટલે નફાનુસાર 9/3 આપણે આપેલું છે 4/3/3 પાવડીનું મૂલ્યાંકન રૂપિયા 40,000 કરવામાં આવ્યું હવે જો મેં તમને કીધેલું કે જ્યારે નવો ભાગીદાર પાવડી રકમ રોકડમાં કિલ્લા છે એ પણ આપ્યું હોય અને પાવડીનું મૂલ્યાંકન પણ આપ્યું હોય તો એ સમય શું કરવાનું છે આપણે ચેક કરવાનું છે શું ચેક કરવાનું છે કે જે નવો ભાગીદાર સોનું બરાબર જે પાવડીનું મૂલ્યાંકન લઈને આવે છે એ જેના નફાના પ્રમાણ બરાબર લાવે છે કે નહીં લાવતી બરાબર છે હવે એના પર શું કરવાનું છે નવા મૂલ્યાંકન પરથી એના નફાના પ્રમાણે ગુણી અને કેટલી પાવડી લાવે છે એ જોવાનું છે અને પછી કેટલી પાવડી ઓછી લાવે છે એ જોવાનું છે એ આપણે ફરી જોઈશું જ્યારે પાવડીનો હવાલો સમજાવીશ ત્યારે પછી કામદાર વળતરનો દાવો રૂપિયા 3200 મંજૂર કર્યો જો આવે ને કામદાર વળતરનો દાવો કેટલો મંજૂર કર્યો 3200 મંજૂર કર્યો બરાબર અને કામદાર વળતર ભંડોળ કેટલું છે આપણી જોડે 4800 છે એનો મતલબ શું થયો 4800 ભંડોળમાંથી 3200 બાદ કરવાના પહેલા આપણે અને પછી જે રકમ વધશે ને એ જૂના ભાગીદાર વચ્ચે વહેંચાશે બરાબર પછી જે રોકાણ રૂપિયા 19200 માં આહના લઈ જશે રોકાણની કિંમત કેટલી જો જૂના કાકાસાહેબમાં તો રોકાણની કિંમત 20,000 છે અને આહના કેટલી કિંમત લેશે 19,200 એનો મતલબ શું થયો 800 રૂપિયા ઓછી કિંમત આપીને લઈ જશે એટલે આપણને 800 રૂપિયા ખોટ ગઈ એવું થાય
બરાબર 20 જણા રોકાણો છે પણ આના 19200 વાળી છે એટલે આપણે 800 રૂપિયા ખોટ થયો સાબિત થાય એટલે જે આપણી રોકાણ વધઘટ ભંડોળ છે કેટલું છે આપણું 1600 રૂપિયા છે તે 1600 રૂપિયાથી 800 રૂપિયા બાદ કરવાના એટલા વસે 800 રૂપિયા વસે 1600 માઈનસ 800 એટલા વસે 800 રૂપિયા વસે રોકાણ વધઘટ ભંડોળ 800 રૂપિયાને જશે કોની વચ્ચે ભાગીદારો વચ્ચે એ આપણે જ્યારે ભાગીદારના મૂડી ખાતા જોશું ત્યારે તમને સમજાય બરાબર એના પછી શું છે રોકાણ પર રહેવાનું બાકી વ્યાજ રૂપિયા 2400 નોંધેલ નથી એટલે આપણે રોકાણ પર વ્યાજ ભરવાનું બાકી છે એ આપણે નોંધ્યું નથી બરાબર હવે મેં તમને સમજાવ્યું જ્યારે પણ નવો ભાગીદાર પ્રવેશ કરે અને એ સમયે જો કોઈ આવક મળવાની બાકી હોય તો નફો કહેવાય તો ક્યાં લખાશે પુનઃમૂલ્યાંકનમાં જોવા મળ્યું અને કોઈ ખર્ચો ચૂકવવાનો બાકી હોય તો નુકસાન કહેવાય ક્યાં લખાશે પુનઃમૂલ્યાંકનમાં ઉતરવાનું તો આપણે આ ક્યાં લખાશે આપણને જે રોકાણ ઉપર મળવાનું બાકી વ્યાજ છે આપણે શું કહેવાય આવક કહેવાય એટલે ક્યાં લખાશે રોકાણ ઉપર મળવાનું બાકી વ્યાજ પુનઃમૂલ્યાંકનમાં જોવા મળ્યું કેટલા રૂપિયા મળવાનું બાકી છે 2400 તો કેટલા આવશે 2400 બરાબર પહેલા આપણે પુનઃમૂલ્યાંકન ખાતું બનાવવાનું છે આપણે પહેલા પુનઃમૂલ્યાંકન ખાતાના હવાલા જોઈશું અને પછી મૂડી ખાતાના બરાબર તો તમારે યાદ રાખવાનું કે આપણને કોઈ આવક મળવાની બાકી હોય એટલે આપણે નફો કહેવાય એને પુનઃમૂલ્યાંકનમાં ક્યાં લખવાનું જોવા બાજુ લખવાનું જો હવાલામાં આપ્યું હોય તો અને કોઈ ખર્ચો ચૂકવાનો બાકી હોય તો ક્યાં લખવાનો પુનઃમૂલ્યાંકનમાં ઉધાર બાજુ બરાબર એના વિશે શું છે લેણદારો લખેલી દેવી મંદિર રૂપિયા 2000 સ્વીકાર છે જે ચોપડે નોંધેલ નથી બરાબર લેણદારો જે દેવી મંદિર સ્વીકારે છે એ આપણે ચોપડે નોંધેલ નથી બરાબર એટલે શું થયું આપણી દેવી હુંડી છે લેણદાર લખેલી દેવી હુંડી 2000 સ્વીકાર છે એટલે આપણું દેવું છે શું છે આપણું આ દેવું છે જે આપણે ચોપડે નોંધ્યું નથી એટલે ક્યાં લખાશે બરાબર છે એની આપણે અમલ કરવાની છે એની આપણે શું કરવાની છે અમલ કરવાની છે બરાબર એટલે જે લેણી હુંડી છે બરાબર જે શું કહ્યું છે આપણે લેણદારોએ લખી છે અને આપણે સ્વીકારી છે પણ ચોપડે લખી નથી બરાબર તો એની અસર આપણે આવશે પાકા અસરમાં જ્યારે આપણે પાકું સ્વરૂપ બનાવીશું ત્યારે એની કોઈ પુનઃમૂલ્યાંકનમાં અસર આવશે નહીં અત્યારે જે હવાની પુનઃમૂલ્યાંકનમાં અસર આવશે આપણે એ જોઈશું પછી છે છેલ્લો હવાલો તમારો સોરી જમીન મકાનની ચોપડે કિંમત તેની બજાર કિંમત કરતાં 20% ઓછી છે એટલે જમીન અને મકાન તમને આપ્યા છે જો પાકા સમય કેટલા લે છે 40000 આપ્યા છે એટલે જમીન ની કિંમત બી છે 40000 આને કહેવાય ચોપડે કિંમત આને શું કહેવાય ચોપડે કિંમત તમને જે પાકા સમય કિંમત આવે છે કે ચોપડે કિંમત કહેવાય પણ હવાલામાં શું છે આપણે જમીન મકાન ની ચોપડે કિંમત તેની બજાર કિંમત કરતાં 20% ઓછી છે એટલે આપણે ચોપડે કિંમત છે ને એ બજાર કિંમત કરતાં 20% ઓછી છે એવું કહે છે બરાબર તો આપણી જમીનની કિંમત કેટલી થઈ બજાર કિંમત પ્રમાણે એ આપણે શોધવું પડે બરાબર ઓછી છે ચોપડે કિંમત બજાર કિંમત કરતાં ઓછી છે એનો મતલબ એ થયો આપણી જમીનની કિંમત વધે છે આપણી જમીનની કિંમત વધે છે પણ કેટલી કિંમત વધે છે એ આપણે શોધવું પડશે તો જ્યારે આવું તમને આપ્યું હોય કે ચોપડે કિંમત કરતાં જે ચોપડે કિંમત છે એ બજાર કિંમત કરતાં ઓછી છે જ્યારે આવું કીધું હોય તો આપણે ગણતરી કરવાની અને આ ધારણ શું જો બજાર કિંમત 100 હોય બરાબર છે અને જે કિંમત ઓછી છે કેટલા ટકા 20% તો સોના 20 કેટલા થાય 20 રૂપિયા તો જવાબ કેટલો આવશે 80 રૂપિયા તો ચોપડે કિંમત કેટલી આવી આપણી 80 રૂપિયા બરાબર 100 રૂપિયા બજાર કિંમત હોય અને બજાર કિંમત કરતાં 20% ઓછી હોય ચોપડે કિંમત તો સોના 20 ટકા થાય 20 રૂપિયા એટલે 100 માંથી 20 ટકા થાય 80 રૂપિયા એટલે ચોપડે કિંમત 80 રૂપિયા હોય તો બજાર કિંમત કેટલી હોય 100 રૂપિયા હોય તો આના પરથી જો ચોપડે કિંમત 80 રૂપિયા હોય તો બજાર કિંમત 100 હોય બરાબર છે તો ચોપડે કિંમત 40000 હોય તો બજાર કિંમત કેટલી હોય આવું તમારે એઝ્યુમ કરવાનું છે એ શું થશે આ 40000 ગુણ્યા 100 ભાગ્યા 80 એટલે 50000 જવાબ આવશે એટલે આપણી જમીનની કિંમત કેટલી થઈ 50000 થઈ આપણી જમીનની કિંમત કેટલી થઈ 50000 થઈ બરાબર હવે બજાર કિંમત 50000 છે અને ચોપડી કિંમત કેટલી છે 40000 તો કિંમત વધી કે ઘટી તો જમીનની કિંમત વધી હવે જ્યારે જમીનની કિંમત વધે બરાબર છે તો પુનઃમૂલ્યાંકન ખાતામાં કઈ બાજુ લખાય ઉધાર બાજુ લખાય કે જમા બાજુ લખાય તો પુનઃમૂલ્યાંકન ખાતામાં જમા બાજુ લખાય હવે આપણે આમલો પસાર કરવાનો નથી આપણે ડાયરેક્ટ લખવાનું છે
કે જ્યારે પણ આપણે નફો થતો હોય તો પુનઃમૂલ્યાંકન જમા બાજુ અને ખોટ જતી તો પુનઃમૂલ્યાંકન માં ઉધાર બાજુ એટલે મિલકતની કિંમત વધારો થાય તો જમા બાજુ મિલકતની કિંમત ઘટાડો થાય તો ઉધાર બાજુ અહીંયા વધારો થાય છે કેટલો વધારો થાય છે 10000 એટલે કેટલા આવશે જમીન મકાન માં જમા બાજુ 10000 આ નોલ તમારે કરવાની છે આ કેવી રીતે 50000 આયા અને આપણે 10000 કેવી રીતે લાયા 10000 કેવી રીતે આયા 50000 માઈનસ 40000 બરાબર ભાઈ ચૂકવે વીમા પ્રીમિયમ માં રૂપિયા 4800 આવતા વર્ષના છે આપણે જે વીમા પ્રીમિયમ ચૂકવ્યું છે એમાં આવતા વર્ષના 4800 રૂપિયા છે તો તમારે બીજું વસ્તુ એ યાદ રાખવાની કે જ્યારે આપણે હવાલામાં એવું કીધું હોય કે કોઈ પણ ખર્ચો ચૂકવેલો એ આવતા વર્ષનો છે એનો મતલબ શું થયો આ ખર્ચો આ વર્ષનો છે નહીં બરાબર તો જ્યારે પણ આપણે કોઈ ખર્ચો અગાઉથી ચૂકવી દીધો હોય ને ત્યારે શું કરવાનું પુનઃમૂલ્યાંકનમાં જમા બાજુ લખવાનું કયો ખર્ચો જે ખર્ચો તમે અગાઉથી ચૂકવેલો હોય તે અહીંયા તમને આપ્યું છે લાવા લખેલું છે ચૂકવેલ વીમા પ્રીમિયમ 4800 આવતા વર્ષના છે એટલે અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ કેટલો આવશે 4800 રૂપિયા આવશે ક્યાં આગળ જમા બાજુ આવશે કારણ કે આપણે આવતા વર્ષથી ચૂકવેલો છે આ વર્ષનો ખર્ચો છે નહીં એટલે આ વર્ષનો ખર્ચો ના હોય એટલે આ વર્ષના ખર્ચમાંથી બાદ ના થાય બરાબર તો તમારે શું રાખવાનું આવતા વર્ષનો કોઈ પણ ખર્ચો ચૂક્યો હોય બરાબર તો પુનઃમૂલ્યાંકન જમા બાજુની એન્ટ્રી આપી દેવાની બરાબર તો અહીંયા આગળ આપણે બધા જ હવાલા જોઈ લીધા પુનઃમૂલ્યાંકન ખાતાને અસર કરતા બધા હવાલા જોઈ લીધા હવે પુનઃમૂલ્યાંકન ખાતાને કયા કયા ખાતા અસર કરતા હોય તો મિલકતની કિંમતનો વધારો ઘટાડો બરાબર છે દેવાની કિંમતનો વધારો ઘટાડો કોઈ ખર્ચા ચૂકવાના બાકી હોય કે આવક મળવાની બાકી હોય એ બધા હવાલાની અસર ક્યાં આવે પુનઃમૂલ્યાંકનમાં આવે એ આપણે ચેપ્ટર નંબર 4 માં જોઈ ગયા છે બરાબર હવે પુનઃમૂલ્યાંકનનો કોઈ હવાલો બાકી રહેતો નથી તો આપણે પહેલા શું કરવાનું પુનઃમૂલ્યાંકન નફો અને ખોટ શોધવાની તો એ શું આવશે નફો આવશે કે ખોટ આવશે તો પુનઃમૂલ્યાંકન ખાતાનો જમા બાજુનો સરવાળો જ્યારે ઉધાર બાજુ કરતા વધારે હોય ને તો નફો આવે તો એ ઉધાર બાજુ કોઈ એન્ટ્રી છે જ નહીં એટલે શું આવશે જમા બાજુનો સરવાળો વધારે આવશે કેટલો આવશે તો 10 ને 14 ને 16 16 ને 17200 કેટલો આવશે 17200 તો બંને માં જોડણ કીધું 17200 હવે આ 17200 જે છે ને એ શું આવશે નફો આવશે કારણ કે ઉધાર બાજુ કોઈ એન્ટ્રી છે નહીં જો ઉધાર બાજુ કોઈ એન્ટ્રી હોત તો આપણે માઇનસ કર્યા પછી નફો આવે પણ ઉધાર બાજુ કોઈ એન્ટ્રી છે નહીં એટલે 17200 શું છે પુનઃમૂલ્યાંકન ખાતાનો નફો એ જૂના ભાગીદારો છે ને જૂના પ્રમાણે વહેવાનું છે આપણને જૂનું પ્રમાણ આપેલું છે નહીં જો ના આપીશું પ્રમાણ સરખે હશે આ 17200 ને સરખે હશે નહીં શું તો બંને ભાગી કેટલા આવશે 8600 અને 8600 કેમ ના આવ્યા તો તમારે લખવાનું કે 17200 ગુણ્યા 1/2 અને 17200 ગુણ્યા 1/2 બરાબર એટલે તમારો જવાબ કેટલો આવશે 8600 આવશે અને જ્યારે સરખે હિસ્સે હોય બે ભાગીદાર હોય ને તો 17200 ને 2 વડે ભાગી નાખો સોરી 17200 ને 2 વડે ભાગી નાખવાના જે જવાબ આવે બંને સરખો જ મળશે ને બરાબર છે તો આ રીતે પુનઃમૂલ્યાંકન ખાતું બનાવવાનું છે અને પુનઃમૂલ્યાંકન ખાતો નફો શોધવાનો છે અને જૂના ભાગીદારો વચ્ચેના જૂના નફા નુકસાનમાં વહેંચવાનું છે બરાબર અને જમીન મકાનની કિંમતમાં ખબર પડે તમને શું કીધું છે તો આ હવાલો તમારે યાદ રાખવાનો છે આનું સોલ્યુશન કેવી રીતે લાવવાનું છે તે બરાબર હવે પુનઃમૂલ્યાંકન ખાતાના બધા હવાલા આપણે જોઈ લીધા એટલે પુનઃમૂલ્યાંકન ખાતો આપણું ઓવર થયું હવે આપણે જોઈશું ભાગીદારના મૂડી ખાતા ઓકે હવે આપણે બનાવીશું ભાગીદારના મૂડી ખાતા પરંતુ ભાગીદારના મૂડી ખાતા બનાવતા પહેલા જે નવો ભાગીદાર છે સોનુ એનું જે પામેલું પ્રીમિયમ રોકડમાં લાવે છે અને પામેલું મૂલ્યાંકન આપણને આપ્યું છે તે તો એની આમનોત કેવી રીતે કરીશું અને એની ગણતરી કેવી રીતે કરીશું એ વિશે આપણે પહેલા સમજી લઈએ તો નવો ભાગીદાર સોનુ છે બરાબર છે તો સોનુ મૂડી પેટે કેટલા લાવે છે અને પાગડી પેટે કેટલા લાવે છે તો મૂડી પેટે કેટલા લાવે છે 80000 અને પાગડી પેટે કેટલા લાવે છે 7200 બરાબર અને નવી પાગડીનું મૂલ્યાંકન કેટલું કરવામાં આવ્યું છે તો આપણને આપી દો 40000 બરાબર એટલે મેં તમને પહેલા પણ સમજાવ્યું જ્યારે આપણે પાગડીની હિસાબી અસર જોઈલી ત્યારે કે જ્યારે પાગડી નવો ભાગીદાર કેટલો છે આપેલું હોય અને નવી પાગડી પણ આપણને આપેલી હોય તો એ ટાઈમ પર ક્રોસ વેરીફાઈ કરવાનું છે કે જે નવો ભાગીદાર પાગડીનું પ્રીમિયમ લઈને આવે છે એને જેટલું લાવવાનું છે એટલું લાવે છે કે એનાથી ઓછું લાવે છે એ ચેક કરવાનું જ્યારે બંને આપી હોય ત્યારે તો પાગડીનું પ્રીમિયમ કેટલું લાવવાનું તમને તો સોનુની પાગડી બરાબર
40,000 ગુણ્યા એનો નફા બાદ તો સોનો નફા બાદ કેટલો છે તો આપણે નફા લખતા 9 પણ આપણે જો બીજા નંબર અમારામાં 4+3+3 છેલ્લો ભાગ કોનો હોય નવા ભાગીદારનો તો કેટલો આવશે 3/10 આવું થશે 3/10 બરાબર તો કેટલા આવશે 12000 રૂપિયા આવશે એનો અર્થ એવો થયો કે સોનુએ પાઘડી પેટે 12000 રૂપિયા લાવવાના છે સોનુએ પાઘડી પેટે કેટલા લાવવાના છે 12000 રૂપિયા લાવવાના છે પણ સોનુ લઈ કેટલા આવે છે 7200 એનો અર્થ એવો થયો કે નવો ભાગીદાર પાઘડી રકમ અંશતઃ રોકડમાં લાવે છે અને અંશતઃ રોકડમાં લાવતો નથી હવે લી 6 કન્ડિશન તમને યાદ હશે એમાંથી કયા કયા નંબરની કન્ડિશન છે આ એ તમને ખબર હોવી જોઈએ અને તમને એ ખબર હોવી જોઈએ કે જ્યારે નવો ભાગીદાર પાઘડી રકમ અંશતઃ રોકડમાં લાવે અને અંશતઃ રોકડમાં ના આવે તો એની હિસાબી અસર શું થાય બરાબર એના માટે આપણે એક્સેલ નંબર 4 માં પ્રેક્ટિસ કરી દીધી પાઘડીની હિસાબી અસરના તો અહીંયા શું કરવાનું પહેલા તમારે શોધવાનું કેટલી રકમ રોકડમાં લાવતો નથી તો કેટલા રૂપિયા લાવવાના છે ને 12000 કેટલા લઈને આવે છે 7200 એનો મતલબ શું થયો 4800 રૂપિયા રોકડમાં લાવતો નથી 4800 રૂપિયા રોકડમાં લાવતો નથી બરાબર હવે આ જે પાઘડીનું પ્રીમિયમ લઈને આવે નો ભાગીદાર એ કોના વચ્ચે વહેંચાય જૂના ભાગીદારો વચ્ચે કયા પ્રમાણમાં ત્યાગના પ્રમાણમાં તો આપણે ત્યાગનું પ્રમાણ શોધવું પડશે આગળ તો આપણે ત્યાગનું પ્રમાણ શોધી શકીએ એવું છે તો હા આપણી જો જૂનું પ્રમાણ પણ છે અને નવું પ્રમાણ પણ છે બરાબર જો તમે જૂનું પ્રમાણ અને નવા પ્રમાણનો ઉપયોગ કરી જૂના ભાગીદાર આસ્થા અને આહાના એનું ત્યાગનું પ્રમાણ શોધશો ને તો 1:2 આવશે કેટલું આવશે 1:2 આવશે એની ગણતરી તમારે કરવાની છે બરાબર એ ગણતરી તમને ખબર છે તમારે જાતે કરવાની છે હું તમને અહીંયા કહું છું 1:2 મેં ગણતરી કરેલી છે બરાબર એટલે આ જે 12000 રૂપિયા લઈને આવે છે ને સોનું એ આના અને આસ્થા વચ્ચે કેવી રીતે વેચાશે 1:2 ના પ્રમાણમાં વેચાશે બરાબર પરંતુ જે રોકડમાં લાવે છે 7200 અને બાકી છે એ બેની અમલત અલગ અલગ આપવાની છે તો એની અમલત કેવી રીતે અલગ થાય એ જોઈ લો તો પહેલી અમલત કી આવશે જે રોકડમાં લાવે છે એની અને અમલત શું આવશે પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર કેટલા 7200 તે આસ્થા ખાતે આસ્થા મૂડી ખાતે અને તે આહના મૂડી ખાતે એટલે આ 7200 ને આપણે 1:2 ના પ્રમાણમાં વેચવાના છે જો આપણે 7200 ને 1:2 ના પ્રમાણમાં વેચીશું ને તો કેટલા આવશે આગળ 2400 અને અહીંયા 4800 આ 2400 અને 4800 કેમ આવ્યા તો 7200 અહીં તો કૌંસમાં લખી શકો છો કે 7200 ગુણ્યા 1/2 અને અહીંયા 7200 ગુણ્યા 1/3 બસ લાગતો તમારો જવાબ આવશે બરાબર એટલે પેલા જે રોકડમાં લઈને આવે છે પાણી પીવો એને વેચવાનું એની અમલતા બરાબર આના પછી જે રોકડમાં ના લાવે ત્યારે તો મેં તમને સમજાયેલું જ્યારે ભાગીદાર નવો ભાગીદાર ભાગીનો પ્રીમિયમ રોકડમાં ના લાવે તો નવા ભાગીદારના મૂડી ખાતે ઉધાર કરવાનો તો એની અમલત શું આવશે એની અમલત શું આવશે આપણે અહીંયા લખી જો એ સોનું મૂડી ખાતે ઉધાર તે આસ્થા મૂડી ખાતે અને તે આહના મૂડી ખાતે બરાબર તો કેટલા ની લાગતો પ્રમાણે 2400 તો કેટલા આવશે આ સોરી 4800 કેટલા આવશે આ 4800 જેટલા નાણા રોકડમાં લાવે એટલા કેટલા ની લાગતો 4800 બરાબર છે એ સોનું મૂડી ખાતે 4800 કર્યા હવે 4800 ને પણ આપણે 1:2 માં વેચવાના છે હવે 4800 ને તમે 1:2 માં વેચશો તો કેટલા કિલો આવશે કેના ભાગે 1600 અને 3200 કેટલા કિલો આવશે 1600 અને 3200 આ 1600 ને 3200 કેમ આવ્યા તો 4800 ગુણ્યા 1/3 4800 ગુણ્યા 2/3 એટલે આઈ એટલે આ રીતે આપણે પાઘડીની હિસાબી અસર આપવાની છે મેં તમને જે એક્સેલ નંબર 4 કરાવી હતી બરાબર જે પાઘડી હિસાબી અસર જોઈ લીધી એમાં તમને કીધું હતું કે તમને કોઈ એક હવાલો આવશે બરાબર તો આ રીતે આપણે આટલી ગણતરી કરવાની છે પાઘડીની બરાબર તો પહેલા શું કર્યું આપણે જ્યારે નવો ભાગીદાર પાઘડી રકમ લાવતો હોય એ આપી હોય
અને નવી પકડી આપી હોય તો તમારે પ્રવાસ નહી કરવાનો કે ખરેખર એટલી પકડી લાવવાની છે કે તમારે સમજવાનું છે તમને કહેશે નહીં બરાબર જ્યારે બંને આપી હોય ત્યારે જોવાનું એટલે આ બહાર જાય એટલે ઓછી લાવે જેટલી ઓછી લાવે એ શું પણ એના મૂડી ખાતે ઉધાર થાય બરાબર અને જે રોકડ લાવે એ પકડીના બીજા ખાતે ઉધાર થાય બરાબર તો આ રીતે તમારે આમ લાવવાની છે અને હજુ એક એક આમ લાવશે કઈ આ જે પકડીનું બીજા રોકડ લાવે છે એનો શું થાય ત્રણ મૂડી પેટે અને પાગડી પેટે રોકડ કમ લાવે છે એનો અનુસાર એ રોકડ ખાતે ઉધાર તે સુમના મૂડી ખાતે અને તે પાગડીના પ્રીમિયમ ખાતે તો કેટલા હશે મૂડી ખાતામાં 80000 પાગડીના પ્રીમિયમ ખાતામાં 7200 રોકડ ખાતામાં ઉધાર કેટલા થશે 87000 ને 200 કેટલા 87000 ને 200 બરાબર તો આ રીતે આ ત્રણ આમલોટ લખવાની છે પણ આપણે અહીંયા આમલોટ લખવાનું કીધું નથી બરાબર આપણને શું કીધું છે જરૂરી ખાતા બનાવો અને પ્રવેશ બાજુ પાકું સર્વે તૈયાર કરો આપણને આમલોટ લખવાની કીધી છે એટલે આપણે આમલોટ લખવાની છે નહીં પણ આ તમારી સમજ માટે મેં લખી છે આ તમારી સમજ માટે લખી છે તો પહેલી આમલોટ શું આવશે રોકડ આવશે તો શું થશે રોકડ ખાતે ઉધાર એ સોનું મૂડી ખાતે અને તે પાગડીના પ્રીમિયમ ખાતે બરાબર મૂડી ખાતે કેટલા આવે 80000 પાગડી ખાતે કેટલા આવે 7000 ને 200 રોકડ ખાતે કેટલા આવે 87000 ને 200 બરાબર હવે મે આમલોટ આ રીતે લખી છે તમારે આ રીતે લખવાનું નથી તમારે પ્રોપર ખાના પાડીને લખવાની છે બરાબર મારા જોડે બોર્ડ પરની જગ્યા નથી એટલે ખાના દોર્યા નથી પણ તમારે ખાના પ્રોપર દોરી અને બધી નોટ તમારે છેલ્લે બતાવી છે પાકું સર્વે બનાવો પછી નોટ કરીને બરાબર તો આ રીતે પાગડીની હિસાબી અસર આપવાની છે બરાબર હવે કરવાનું શું આપણે આમલોટ લખવાની છે નહીં પણ જ્યાં જ્યાં ભાગીદારના મૂડી ખાતા ઉધાર થયા છે ત્યાં લખવાનું ઉધાર બાજુ અને જ્યાં જ્યાં ભાગીદારના મૂડી ખાતા જમા થયા છે ત્યાં લખવાનું મૂડી ખાતામાં જમા બાજુ બરાબર તો આપણે આ શું જોયું પાગડીની હિસાબી અસર હવે આપણે બનાવીશું ભાગીદાર મૂડી ખાતા ચાલો હવે આપણે બનાવીશું ભાગીદારના મૂડી ખાતા બરાબર છે તમને ખબર છે મૂડી ખાતાનું ફોર્મેટ તો ઉધાર બાજુ અને જમા બાજુ અને જેટલા ભાગીદાર હોય એ ત્રણ ભાગીદારના ત્રણ ખાના આસ્થા આના અને સોનું બરાબર છે હવે આપણે આગળ આમલોટ લખવાની છે નહીં એક્સરસાઇઝ નંબર 8 માં આપણે શું કર્યું પહેલા આમલોટ લખી હતી અને આમલોટ પરથી આપણે ભાગીદારના મૂડી ખાતામાં ખતવણી કરી હતી એટલે આપણે શું કર્યું જ્યાં જ્યાં ભાગીદારનો મૂડી ખાતો ઉધાર થતો હતો ત્યાં લખેલું ઉધાર બાજુ અને જ્યાં જ્યાં ભાગીદારનો મૂડી ખાતો જમા થાય ત્યાં લખવાનું જમા બાજુ હવે આમલોટ આપણે રફમાં કરવાની છે પરીક્ષામાં બતાવવાની છે નહીં રફમાં પણ કહી શકો અને તમે તમારા માઇન્ડમાં પણ કેલ્ક્યુલેશન કરી શકો છો બરાબર તો આપણે સૌપ્રથમ જે અનામતો આપી છે આપણને જે જૂના પાકા છે એમાં જે ભાગીદાર વચ્ચે વેચાય છે જેમાં આપણે ટીક કરી તમને યાદ હોય કરેલી તમને બરાબર છે એ વેચવાનું છે તો શું હશે મૂડી બાજુ બે વસ્તુ આલી છે કઈ કઈ એ કામદાર વર્તુળ ભંડોળ અને રોકાણ વધઘટ ભંડોળ બરાબર પણ એ પહેલા ભાગીદારના મૂડી ખાતામાં સૌથી પહેલા કઈ એન્ટ્રી આપવાની છે આપણે બાકી આગળ લાવ્યા એટલે જૂના ભાગીદારના મૂડી ખાતાની બાકી જે આપણે જૂના પાકા છે એમાં આપેલી હશે કોની કોની છે આસ્થા અને આરાણી કેટલી છે તો 76000 અને 48400 તો આનામાં લખી છે આપણે 76000 અને આનામાં લખી છે આપણે 48000 ને 400 48000 ને 400 તમારે તમારી ટેક્સ્ટબુક જોડે રાખવાની છે હું અહીંયા જે બોલું છું તમારા ચોપડીમાં જોવાનું છે કદાચ મે બોર્ડ પર લખ્યું હોય તમને દેખાય નહીં બરાબર બરાબર છે તો તમારે ત્યાં જોઈ લેવાનું છે હું બોલું છું બરાબર શું બોલ્યું 76000 અને 48400 ક્લિયર ચાલો પછી શું છે જે અનામતો આપી છે વેચવાની છે તો કામદાર વળતર ભંડોળ એની કે અનામત છે આપણી 4800 પણ યાદ રાખો મેં તમને શું કીધેલું એના પર કોઈ હવાલો છે હવાલો હોય તે પણ ટીક કરી નાખવાની બરાબર તો આપણને પાછળ હવાલામાં કીધું છે શું કીધું છે જો હવાલા નંબર 4 કામદાર વળતરનો દાવો 3200 મંજૂર કર્યો તો એના પર કોઈ હવાલો હોય ને અને જેટલાનો દાવો મંજૂર કર્યો હોય ને તો એ ભંડોળમાંથી એ દાવાની રકમ બાદ કરવાની અને પછી વધતી રકમ જૂના ભાગીદાર વચ્ચે જૂના નફાનો સમા વેચવાની
તમારો 4800 ભંડોળ છે અને 3200 દાવો છે તો 4800 માંથી 3200 બાદ કરો કેટલા વધશે 1600 રૂપિયા વધશે 4800 માઈનસ 3200 કેમ 3200 માઈનસ કરે આપણે દાવો છે દાવા કરતા હોય તો માઈનસ 3 જો દાવા રકમ ના હોય તો આપણે પૂરેપૂરા 4800 વેચે છે પણ દાવો છે કેટલો છે 3200 એટલે 4800 માઈનસ 3200 1600 રૂપિયા આવશે 1600 રૂપિયા બંને ભાગીદાર વચ્ચે તેમના જૂના નફા નુકસાનના પ્રમાણમાં વહેંચીશું નફા નુકસાન જૂનું પ્રમાણ કેટલું છે આપણું 1:1 એટલે બંને ભાગી કેટલા કેટલા હશે કામદાર વર્ગના ભંડોળમાં 800 રૂપિયા અને 800 રૂપિયા આયા કામદાર વર્ગના ભંડોળમાં 800 અને 800 બરાબર કેટલા 800 800 આયા 4800 કેમ ના વેચ્યા કે દાવો છે કેટલા માટે અને 3200 નો દાવો છે ને બીજે સર કે આપીશું તો નવા પાકા સેવા મૂડી દેવા બાજુ કામદાર વર્તના દાવા ખાતે 3200 રૂપિયા એ યાદ રાખવાનું છે જ્યારે આપણે પાકું સર બનાવીશું ત્યારે એની એન્ટ્રી આપીશું બરાબર ચલો બીજું જે રોકાણ વધઘટ ભંડોળ એક રોજ આપણે 1600 રૂપિયા તો 1600 રૂપિયા વેચવાના તો મેં તમને શું કીધું રોકાણ વધઘટ ભંડોળ આપ્યું હોય એ ટાઈમે રોકાણ જોવાના રોકાણ કોઈ ભાગીદાર લઈ ગયો હોય રોકાણનું વેચાણ કર્યું હોય કે રોકાણની બજાર કિંમત શું હોય ઓછી હોય જોડા કિંમત કરતા તો એ સંજોગમાં શું થાય આપણને ખોટ જતી હોય તો અહીંયા કહ્યું કે આવ્યું છે તો આપણને હવાલો આપે જો કયો હવાલો નંબર હવાલો નંબર 5 રોકાણ રૂપિયા 19200 માં આંધા લઈ જશે રોકાણ કિંમત કેટલી છે 20000 પણ આહના કેટલા કિંમત લેશે 19200 માં એટલે આપણે રોકાણના 20000 ના કેટલા મળશે 19200 મળશે એવું થયું ને એટલે 800 રૂપિયા આપણે શું થઈ ખોટ ગઈ એવું સાબિત થયું તો જ્યારે રોકાણો કોઈ ભાગીદાર લઈ જાય કે આપણે વેચીએ અને જે ખોટ જાય તો રોકાણ બદલ ભંડોળ માઇનસ કરવાનો તો રોકાણ બદલ ભંડોળ કેટલી આવી આપણે આગળ 1600 રૂપિયા આપી છે બરાબર એમાંથી 800 રૂપિયા આપણને ખોટ ગઈ તો 1600 માઇનસ 800 તો કેટલા રહ્યા 800 રૂપિયા જ રહ્યા બરાબર 800 રૂપિયા જ રહ્યા તો 800 રૂપિયા બંને ભાગીદાર વચ્ચે જૂના નફા નુકસાનમાં વહેંચીશું કેટલા કેટલા આવશે બંને ભાગે 400 રૂપિયા આવશે કારણ કે બંનેનો ભાગ કેવો છે સરખો છે બરાબર તો આ રીતે રોકાણ વધઘટ ભંડોળ અને કામદાર વળતર ભંડોળના હવાલા તમારે જોઈ લેવાના છે એ હવાલા તમને આપશે આપશે ને આપશે અને દાવો હોય તો દાવાની રકમ બાદ કર્યા પછી વળતર ભંડોળમાં વેચવાનું અને રોકાણ વધઘટમાં ખોટ માઇનસ કર્યા પછી વધતી રકમ ભાગીદાર વચ્ચે વેચવાની માની લો અગર આ ભંડોળ કરતા ખોટ વધારે હોય કે દાવો વધારે હોય તો ખૂટતી રકમ પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર કરત ખૂટતી રકમ પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર કરત અને ભાગીદારના મૂડી ખાતે કશું મળત નહીં બરાબર તમારે આ યાદ રાખવાનું છે ઓકે ઓકે તો તમારે આ યાદ રાખવાનું છે એના પછી હવે આપણને બીજું શું આવ્યું છે મિલકત રાવા જો બાગડી વેચાશે પછી જાહેરાત ઝુંબેશ સ્ટોક વેચાશે અને પછી નફા નુકસાન ખાતું વેચાશે તો નફા નુકસાન ખાતું જ્યારે મૂડી ખાતામાં ક્યાં હોય પાકા મિલકત રાવા જો હોય એટલે ખોટ છે એ સમજવાનું તમારે બરાબર અને પાગડી અને જાહેરાત ઝુંબેશ કર તો એની અમલ શું બધા કરે છે આ બધા કેસમાં ભાગીદારના મૂડી ખાતા ઉધાર કરે છે અને પાગડી ખાતે જમા કરે છે જાહેરાત ઝુંબેશ ખાતે જમા કરે છે અને નફા નુકસાન ખાતે જમા કરીએ છીએ અહીંયા આપણે અમલ લખવાની છે નહીં પણ તમને હવે ખબર પડી જોઈએ કે જૂના પાકાને પાગડી આપી હોય જાહેરાત ઝુંબેશ ખર્ચ આપ્યો હોય કે નફા નુકસાન ખાતું આવ્યું હોય મૂડી મિલકત ના બાજુ તો બધું ભાગીદારના મૂડી ખાતામાં ક્યાં લખવાનું ઉધાર બાજુ લખવાનું તો અહીંયા લખી જો જાહેરાત ઝુંબેશ ખર્ચ ખાતે નફા નુકસાન ખાતે અને પાગડી ખાતે બરાબર હવે આ જે રકમ આપણને આપી છે પાકા સેવામાં એ જૂના ભાગીદાર વચ્ચેના જૂના નફા નુકસાન વચ્ચે નાખવાનું છે એટલે સરખી હિસ્સે વહેંચવાનું છે તો જાહેરાત ઝુંબેશ ખર્ચ કેટલો છે 3200 છે તો 3200 ને સરખી હિસ્સે વહેંચીશું કેટલા આવશે બંને ભાગે 1600 અને 1600 બરાબર 3200 ને સરખી હિસ્સે કેટલા આવશે 1600 ને 1600 પછી નફા નુકસાન ખાતું કેટલું છે 4000 તો 4000 ને સરખી હિસ્સે વહેંચીશું કેટલા આવશે બંને ભાગે 2000 અને 2000 બરાબર એના પછી પાગડી કેટલી છે આપણી જોડે જો પહેલી તમને લીધી છે 8400 તો 8400 તમે સરખા હિસ્સે વહેંચશો તો કેટલા આવશે 4200 ને 4200 પાગડી ખાતે 4200 ને 4200 ખાતે બરાબર તો આ રીતે પહેલા આપણે જૂના પાકા સેવા જે અનામતો ને નફા નુકસાનની બાકી આપી હોય ને એ જૂના ભાગીદાર વચ્ચે એના જૂના નફા નુકસાનમાં વેચવાની છે અને યાદ રાખજો મૂડી દેવા જે આપ્યું શું ક્યાં લખાશે મૂડી ખાતામાં જોવા બાજુ અને જે મિલકત રાવા જો આપી છે ક્યાં લખાશે મૂડી ખાતામાં ઉધાર બાજુ આ તમારે યાદ રાખવાનું છે અને કયા પ્રમાણે વેચવાનું છે જૂના નફા નુકસાન પ્રમાણમાં જૂના ભાગીદારો વચ્ચે નવા ભાગીદારને કશું મળશે નહીં એના ડેમ ખાણા ડેશ કરી નાખવાનું આપણે બરાબર છે એના ખાણામાં ડેશ કારણ કે કંઈ મળે નહીં બરાબર છે આ બધી બાકી જૂના ભાગીદારો છે એટલા માટે ચલો થઈ ગયું પાકું સર્વે હવે આપણે હવાલામાં જવાનું તો પહેલો હવાલો શું છે સોનું મૂડી લાગે 80000 અને પાગડી પેટે 3200 રોકડા આવશે
સરળ એને આપણે અમલ પસાર કરી શું કરી રોકડ ખાતે ઉધાર તે સોનના મૂડી ખાતે જમા એ સોનના મૂડી ખાતા જમા બાજુના રોકડ ખાતામાં 80000 મૂડી ખાતે બરાબર ને જે મૂડી ખાતે લેવા આવે 80000 રૂપિયા એ કેનામાં રોકડ ખાતે સોનના મૂડી ખાતામાં 80000 લખવાના બરાબર 80000 કેમ લખ્યા મૂડી ખાતે લાવે 80000 એની અમલ શું થાય રોકડ ખાતે ઉધાર તે સોનના મૂડી ખાતે જમા એટલે સોનના મૂડી ખાતામાં જમા બાજુ રોકડ ખાતે 80000 અને બીજી એન્ટ્રી ક્યાં આવશે રોકડ ખાતામાં ઉધાર બાજુ જ્યારે રોકડ ખાતું બનાવીશું આના પછી ત્યારે તમને સમજાય બરાબર છે તમે જો બનાવ્યું હોય સાથે રોકડ ખાતું તો રોકડ ખાતામાં ઉધાર બાજુ લખી નાખવાનું બરાબર એ સોનના મૂડી ખાતે કેટલા 80000 રોકડ ખાતામાં ઉધાર બાજુ પછી જે બાગડી પેટે 7200 રોકડ આવશે તો એનું શું થાય રોકડ ખાતે ઉધાર તે પાગડીના પ્રીમિયમ ખાતે જમા તો આની એન્ટ્રી ક્યાં આવશે પાગડીનું પ્રીમિયમ ખાતું આપણે બનાવતા નથી એટલે પાગડીના પ્રીમિયમ ખાતાની એન્ટ્રી કરવાની નહીં પણ રોકડ ખાતામાં ઉધાર બાજુ એન્ટ્રી થશે પાગડીના પ્રીમિયમ ખાતે 7200 રૂપિયા રોકડ ખાતામાં ઉધાર બાજુ એ આપણે રોકડ ખાતું બનાવીશું ત્યારે તમને સમજાઈશ બરાબર પણ જે 7200 રૂપિયા જે રોકડ લાવે છે અને જે ભાગીદારો વચ્ચે વહેંચાશે એની અમને શું કરાય મેં પાગડીના પ્રીમિયમ ખાતે ઉધાર 7200 તે આના મૂડી ખાતે ને તે આસ્થા મૂડી ખાતે એ અમને આપણે પસાર કરી બરાબર છે ને તો એમાં શું અમને થાય પાગડીના પ્રીમિયમ ખાતે એ આવશે અને આસ્થા અને આનામાં રકમ આવશે તો 7200 રૂપિયા આપણે વહેંચેલા બરાબર છે તો 7200 આપણે વહેંચેલા કેટલા આવશે 2448 આસ્થામાં આવશે 2400 અને અહીંયા આવશે 4800 આ કઈ અમલો જે રોકડમાં પાગડીનું પ્રીમિયમ લાવે છે એ અમલો શું થાય પાગડીના પ્રીમિયમ ખાતે ઉધાર તે જૂના પાગડીના મૂડી ખાતે જમા જ્યારે વેચીએ ત્યારે બરાબર એની અમલો આ થઈ ગઈ બરાબર પછી જે પેલા 4800 રૂપિયા રોકડમાંથી લાવતી એની પણ અમલો કરી લીધી અમલો શું હતી સોનુના મૂડી ખાતે ઉધાર તે આના ને આસ્થાના મૂડી ખાતે જમા એટલે શું કરવાનું આસ્થા ને આના મૂડી ખાતા જવા બાજુ લખવાનું વિગતમાં શું લખવાનું તમારે આગળ સોનુના મૂડી ખાતે બરાબર ને તમને ખતરણી યાદ હોવી જોઈએ સોનુના મૂડી ખાતે ઉધાર તે આસ્થા ને આના મૂડી ખાતે એવી અમલ આપણે લખેલી તો આસ્થા ને આના મૂડી ખાતા જવા બાજુ લખવાનું એટલે અહીંયા છે રકમ અને સોનુ મૂડી ખાતે ક્યાં હશે વિગતના ખાનો આવશે તો 4800 રૂપિયા આપણે વેચેલા એટલે કેટલા આવ્યા આપણે 1600 રૂપિયા અને 3200 રૂપિયા એટલે ટોટલ આપણે પાગડીનું પ્રીમિયમ જે 12000 છે વેચી નાખી ગયો રોકડમાં લાવે ત્યારે જ આમાં આપણી પાગડીનું પ્રીમિયમ ખાતે રોકડમાં ના લાવે તો એના મૂડી ખાતે અસર આપવાની આ બે આમાં અલગ અલગ આપવાની છે તમે જો 12000 રૂપિયા વેચી નાખો 1-2 માં તો ના ચાલે બરાબર 8000 ને 4000 અહીં તમે જોવા જાવ તો અહીં 4000 મળે છે અને 8000 મળે છે પણ એનું વિભાજન કરવાનું તમારે કે રોકડમાં કેટલા મળ્યા અને મૂડી ખાતામાં કેટલા ગયા બરાબર આ ગણતરી તમારે યાદ રાખવાની છે કે પાગડીના પ્રીમિયમ ખાતે ક્યાં લખાય અને નવા ભાગીદાર મૂડી ખાતે ક્યાં લખાય જો નવો ભાગીદાર પાગડીના પ્રીમિયમ રોકડમાં લાવતો હોય તો પાગડીના પ્રીમિયમ ખાતે લખાય રકમ અહીં લખાય અને જો રોકડમાં ના લાવતો હોય તો એના મૂડી ખાતે ઉધાર થાય અને એ રકમ અહીંયા લખાય બરાબર સારું હવે એ રકમ પણ આવી લીધી પછી શું આવશે પુનઃમૂલ્યાંકન ખાતાનો નફો એ ખોટ તો આપણે જે પુનઃમૂલ્યાંકન ખાતું બનાવ્યું તમારે એટલું યાદ રાખવાનું પુનઃમૂલ્યાંકન ખાતાનો નફો થતો હોય ને તો એની બીજી અમલો ક્યાં થાય બીજી એન્ટ્રી ક્યાં થાય ભાગીદારના મૂડી ખાતામાં જોવા બાજુ કારણ કે એની ભાગીદાર શું થાય નફો થાય છે તો પુનઃમૂલ્યાંકન ખાતા નફો કેટલો આવ્યો આપણો 17200 એ વેચેલો બંને ભાઈ કેટલો આવ્યો 8600 ને 8600 તો બંને અહીંયા લખી નાખવાનું 800 ને 8600 બરાબર જો નફો થતો હોય તો મૂડી ખાતામાં જવા બાજુ અને જો ખોટ જતી તો મૂડી ખાતામાં ઉધાર બાજુ તો આપણને ખબર કેમ પડી પુનઃમૂલ્યાંકન ખાતાનો નફો છે તો પુનઃમૂલ્યાંકન ખાતાનો જવા બાજુનો સરળ જેવો ઉધાર બાજુ બધા વધારે હોય અને તફાત રકમ ક્યાં આવતી હોય ઉધાર બાજુ તો શું કહેવાય નફો કહેવાય એની અમલ શું લખતો આપણે પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર કે ભાગીદારના મૂડી ખાતે જમા એટલે ભાગીદારના મૂડી ખાતા જવા બાજુ લખ્યું અને તો પુનઃમૂલ્યાંકન ખાતે બરાબર તો આ થઈ આપણી જવા બાજુની એન્ટ્રી બરાબર અને આપણે ઉધાર બાજુ પર એન્ટ્રી કરી હવે જો પહેલો વાળો થઈ ગયો બીજો વાળો આપણે ઇન્ફોર્મેશન છે ત્રીજો વાળો પણ જોઈ લીધો ચોથો વાળો પણ જોઈ લીધો પાંચમો રોકાણ રૂપિયા 19200 આના લેશે હવે તમારે યાદ રાખવાનું જ્યારે કોઈ ભાગીદાર પેઢીમાંથી કોઈ મિલકત લઈ જાય તેની અમલ શું થાય તો જે તે ભાગીદારનું મૂડી ખાતું ઉધાર થાય અને જે તે મિલકત ખાતે જમા થાય તો કોણ લઈ જાય છે આના તો અમલ શું થાય આના મૂડી ખાતું ઉધાર તે રોકાણ ખાતે જમા તો આના મૂડી ખાતું ઉધાર થાય એટલે આનાના મૂડી ખાતામાં ઉધાર બાજુ રોકાણ ખાતે કેટલા લઈ જશે 19200 તો આનાના ખાતામાં 19 ને 200 કેટલા ખાતામાં 19200 કેટલા ખાતામાં આનાના ખાતામાં અહીં શું લખવાનું રોકાણો ખાતે બરાબર અને હવે આ રોકાણો તમારે નવા પાકા સ્વયં બતાવવાના નથી આ રોકાણો હવે નવા પાકા સ્વયં બતાવવાના નથી કારણ કે શું થયું રોકાણો ધંધામાંથી જતા રહ્યા તો તમારે યાદ રાખવાનું જ્યારે કોઈ ભાગીદાર ધંધામાંથી રોકાણો લઈ જાય કે કોઈ પણ મિલકત લઈ જાય તો જે કિંમત લઈ જતો હોય ને એ કિંમત એના મૂડી ખાતામાં ઉધાર બાજુ લખવાની
લેસુલાજી રોકાણ ખાતે 19200 18000 માં લઈ ગયો તો 18000 15000 માં લઈ ગયો તો 15000 જે કિંમત કીધો હોય એ કિંમતે લખવાનું કોઈ પણ મિલકત રોકાણ નહીં કોઈ પણ મિલકત બીજા લખવાનું તમને જમીન કીધો છે યંત્ર કીધો છે બરાબર અહીંયા આપણે શું કીધું છે રોકાણ કીધા છે ક્લિયર તો આ રીતે આપણે ઉદાહરણે જવાની અસર આપવાની છે હવે એના પછી કયો વાળો છે રોકાણ પણ મળવાનું બાકી ગયા છે એની પણ નોંધ થઈ ગઈ આપણે બરાબર છે પછી જમીન મકાન એ પણ નોંધ થઈ ગઈ પછી ચૂકવેલું આપણે એની પણ નોંધ થઈ ગઈ છે એનો અર્થ એ બધા હવાલા આપણે નોંધી લીધા છે બધા હવાલા પૂરા થઈ ગયા પછી મૂડી ખાતાનો ધરવાળો કરવાનો છે જ્યાં વધારે સરળ હંમેશા વધારે આવશે બરાબર છે તો આપણે સરળો કરીશું આપણે મૂડી ખાતાનો ઉધાર બાજુનો જ્યાં બાજુનો તો જ્યાં વધારે સરળ કેટલો આવશે આપણો આ ત્રણે ત્રણ સરળ ત્રણ લીધું કેટલા કેટલા આવશે સોનમાં કેટલા આવશે 80000 કારણ કે સોનમાં જ્યાં બાજુ એટલે 80000 બરાબર છે પછી આમાં આવશે કેટલા 66200 આહા અને આફતામાં કેટલો આવશે 88600 આ ટોટલ બંને બાજુ લખી નાખવાનું છે 88600 પછી 66200 અને 80000 હવે શું કરવાનું છે આપણે બાકી આગળ લઈ ગયા બરાબર છે બાકી આગળ લઈ ગયા એ શોધવાનું છે બરાબર પણ આપણે જે આ સોનું મૂડી ખાતે જે એન્ટ્રી આપી 1632 એની આમનો શું કરી દીધી સોનું મૂડી ખાતે ઉધાર તે આના અને આસ્થા મૂડી ખાતે જમા તો સોનના મૂડી ખાતા વાળો એન્ટ્રી આવશે ને આસ્થા અને આના મૂડી ખાતે એ સોનુંના લખવાના આવે કેટલા કેટલા આસ્થા લખેલા છે 1600 અને આના લખેલા છે 3200 બરાબર છે એટલે જ્યારે નવો ભાગીદાર પાવણીનું પ્રીમિયમ રોકડમાં ના આવે તો એની મૂડીમાં ઘટાડો થાય છે એટલે એવું થયું જો કેટલી મૂડી લાવે છે 80000 પણ આ જે 48 રૂપિયા છે પાવણીનું પ્રીમિયમ રોકડમાં લાવતો નથી એટલે આપણે મૂડી ખાતું શું કરેલું ઉધાર કર્યું જ્યારે પાવણીનું પ્રીમિયમ રોકડમાં લાવે એટલે મૂડી એની ઓછી થાય કેટલી ઓછી થશે 48 રૂપિયા ઓછી થઈ જશે પણ લાવે છે કેટલા 80000 પણ 48 બાદ કરીશું તો કેટલો જવાબ આવશે એના મૂડી ખાતાનો 75200 કેટલો આવશે 75200 એટલે એની મૂડી કેટલી થઈ ગઈ હવે 75200 કેમ 75200 થઈ ગઈ 80 ના કારણ કે 48 રૂપિયા પાવણી રૂપિયા રોકડમાં લાવતો નથી બરાબર જ્યારે નવ બાજુ પાવણી રૂપિયા રોકડમાં લાવે એટલે એની મૂડી એટલે ઘટાડો થાય એની મૂડીમાં એટલો ઘટાડો થાય કેમ એનું મૂડી ખાતું ઉધાર થાય એટલા માટે બરાબર પછી આમાં આ 66200 ટોટલ છે એમાંથી આ ચાર અંકોનો સરવાળો કરો અને બાદ કરો તો એ ચાર અંકોનો સરવાળો કરીશું અને આપણે બાદ કરીશું તો એના ખાતે કેટલા આવશે 39200 કેટલા આવશે 39200 તમારે ગણતરી કરવાની છે 66200 માઇનસ 1600 2019200 અને 42 એટલે આટલો આવશે 39200 એ જ રીતે આમાં આસ્થામાં 88600 માઇનસ 1600 માઇનસ 2000 માઇનસ 42 એ કરીશું તો આપણો જવાબ કેટલો આવશે એનો 82000 કેટલો આવશે કેટલો આવશે 82000 જવાબ આવશે બરાબર તો આ શું થયું બાકી આગળ લઈ ગયા એટલે આ બધી નવા ભાગીદારની શું છે નવી મૂડી છે નવા ભાગીદારની અને જૂના ભાગીદારની શું છે આ નવી મૂડી છે જે આપણે શોધી એટલે કહે છે ને કે નવા ભાગીદારના પ્રવેશથી જૂના ભાગીદારની મૂડીમાં ફેરફાર થાય છે આ ફેરફાર છે કેટલી શરૂઆતમાં 76000 આસ્થાની કેટલી થઈ ગઈ 82000 અને કેટલી 48400 કેટલી થઈ ગઈ 39200 એટલે કોઈ જૂના ભાગીદારની મૂડી વધે પણ ખરી અને ઘટે પણ ખરી બરાબર આની ઘટી કેમ છે કારણ કે રોકાણ લઈ ગયા છે ધંધામાંથી એટલા માટે બરાબર છે અને આની મૂડી કેમ ઘટી છે ટોટલ 80000 આવ્યો પણ 1500 કેટલા થઈ ગયા તો એનું પાવડે રૂપિયા રોકાણમાં લાયા નથી એટલા માટે જો પાવડે રૂપિયા રોકાણમાં લાયા હોત તો એની બાકી કર 80000 હતું હવે આ ત્રણ બાકીઓ આપણે નવા પાકા સલેમાં આ ત્રણ બાકીઓ આપણે નવા પાકા સલેમાં ભાગીદારની મૂડી તરીકે બતાવવાની છે બરાબર તો હવે આપણે બનાવીશું રોકડ ખાતું રોકડ ખાતું બનાવ્યા પછી બનાવીશું આપણે નવું પાકું સરળ બરાબર પણ તમારે આ રીતે મૂડી ખાતા બનાવવાના છે યાદ રાખજો આપણે આમનો લખવાની છે ને અહીંયા આપણે કીધું નથી પણ આ આમનો તમે લખમાં પ્રેક્ટિસ કરજો હું તમને સજેસ્ટ કરું છું કે તમે આ એક્ઝામ્પલ વાળા આમનો લખજો બરાબર આમનો કેવી રીતે થાય છે અને વેચણી કેવી રીતે થાય છે એ તમારે જાતે કરવાનું છે બરાબર છે પરીક્ષામાં આપણે ખાલી આપણે મૂડી ખાતા કરવાના છે આમનોના માર્ક્સ હોતા નથી જો આપણને કીધું ના હોય તો ઓકે સારું હવે મૂડી ખાતા પછી આપણે બનાવવાનું છે રોકડ ખાતું
બરાબર છે તો રોકડા ખાતામાં સૌપ્રથમ પહેલા આપણે ઉધાર બાજુ લખવાનું બાકી આગળ લાવ્યા અને બાકી રકમ ક્યાંથી લાવવાની તો જૂના પાકા સમયમાં આપણે જે રોકડા ખાતાની બાકી આપી છે તો જૂના પાકા સમયમાં રોકડની બાકી કેટલી આપી છે આપણને 16000 રૂપિયા સૌપ્રથમ આપણે આ એન્ટ્રી આપવાની છે કે રોકડા ખાતામાં ઉધાર બાજુ બાકી આગળ લાવ્યા 16000 બરાબર પછી જે સોનું મૂડી પેટે રોકડ લાવીને અમે શું કરીએ આપણે રોકડ ખાતે ઉધાર તે સોનીના મૂડી ખાતે જમા એટલે રોકડ ખાતામાં ઉધાર બાજુ સોનુના મૂડી ખાતે કેટલા લેલો 80000 તો 80000 બરાબર પછી સોનું જે પાવડીના પ્રીમિયમ પેટે રોકડમાં પાવડીનું પ્રીમિયમ લાવી હતી એની અંદર શું કરીએ આપણે રોકડ ખાતે ઉધાર તે પાવડીના પ્રીમિયમ ખાતે જમા એ રોકડ ખાતે ઉધાર પાવડીના પ્રીમિયમ ખાતે કેટલા 7200 જેટલા રોકડા લાવે એટલા તો તમારે આ રીતે રોકડ ખાતા પર આમોદની અસર આપવાની છે બરાબર હવે તમારે યાદ રાખવાનું કે નવો ભાગીદાર જે પેઢીમાં પ્રવેશ કરતો હોય અને એ સમયે મૂડી પેટે અને પાવડીના પ્રીમિયમને રોકડ રકમ લાવતો હોય ને એની આમોદ ક્યાં આપની એની અસર ક્યાં આપવાની રોકડ ખાતામાં ઉધાર બાજુ જેટલા મૂડી ખાતે લાવતો હોય એના મૂડી ખાતે અને પાવડીના પ્રીમિયમ ખાતે લાવતો હોય એના પાવડીના પ્રીમિયમ ખાતે એટલે કેટલી રોકડ આવી આપણે જોવાનું હવે જો અહીંયા રોકડામાં બીજી કોઈ એન્ટ્રી છે નહીં બરાબર બીજો કોઈ ભાગીદાર રોકડ લાવતો નથી અને કોઈ ભાગીદાર રોકડ લઈ જતો નથી બરાબર તો આનો બંને બાજુનો સરવાળો કરીશું તો કઈ બાજુ વધારે છે આપણો ઉધાર બાજુ કેટલો આવશે 103200 આપણે બંને બાજુ કરીશું 103200 ઉધાર બાજુ કોઈ એન્ટ્રી છે નહીં એટલે બાકી કેટલી આવશે આપણી 103200 આ શું થઈ આપણી બાકી હવે નવા પાકા સમયમાં આપણે જે નવું પાકું શરૂ બનાવીશું ને એમાં રોકડની બાકી કેટલી બતાવવાની 103200 આ 103200 તો ન થઈ ગયા આપણે તો 16000 હતા તો નવો ભાગીદાર સોનું લઈને આવ્યો કે 80000 અને 7200 એટલે કેટલી થઈ ગઈ 103200 તો નવા પાકા સમયમાં તમારા રોકડા ખાતા બાકી કેટલા છે 103200 ક્લિયર સારું હવે આપણું છેલ્લું સ્ટેપ એટલે પાકું સર્વે એનું હેડિંગ શું આપવાનું છે પહેલા એ ધ્યાન રાખજો તારીખ 1/4/2017 ના રોજનું પ્રવેશ બાદનું પાકું સર્વે આ પ્રવેશ બાદ શબ્દ હોવો જોઈએ આનો માર્ક્સ હોય છે આને ટિક્સ હોય છે આનો માર્ક્સ પણ હોય છે બરાબર છે તો એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે હવે પાકા સર્વેમાં શું કરવાનું તો આપણે જે હવાલાની અસરો આપીને એ હવાલાની અસરો જૂના પાકા સર્વેમાં આપવાની છે બરાબર છે એટલે સૌપ્રથમ તમારે શું કરવાનું છે પહેલા મૂડી લખવાની છે તો સૌપ્રથમ આપણે મૂડી લખીશું આસ્થા આના અને સોનું એટલે હવે આ ત્રણ ભાગીદાર થઈ ગયા પ્રવેશ બાદનું ત્રણ ભાગીદાર જૂના પાકા સર્વે ખાલી બે જ હતા આસ્થા અને આના અહીં કોણ આવી ગયું આસ્થા આના અને સોનું અને ત્રણે ત્રણની કઈ મૂડી લખવાની છે આપણે જે આપણે શોધી હતી તે બરાબર તો કેટલી કેટલી બાકી આવી આસ્થામાં 82000 અહીંયા 39200 અને અહીંયા 75200 ત્રણે ત્રણની જે મૂડી ખાતામાં બાકી આગળ લઈ ગયા જવાબ આવ્યો ને આપણો એ મૂડી ખાતાની બાકી આપણે પાકા સર્વેમાં અહીંયા લખવાની છે પછી આ ત્રણનો સરળો કરીને આપણે બહાર લખવાનો છે જો આ ત્રણે ત્રણનો આપણે સરળો કરીશું તો કેટલો જવાબ આવશે 196400 196400 તમારે જાતે કરવાનું છે બરાબર આ તમારે જાતે કરવાનું છે બરાબર હવે એના પછી જૂના પાકા છે આપણે જોવાનું તો કામદાર વળતર ભંડોળ વેચી નાખી એ બતાવવાની નહીં પણ એનો દાવો હોય તો બતાવવાનો એટલે કીધેલું તો જે દાવો કેવો દાવો હતો કામદાર વળતર દાવા સાથે કેવો દાવો હતો 3200 તો લખવાનું 3200 દાવાની રકમ સાથે દાવો હોય તો બરાબર ના હોય તો નહીં પછી રોકાણ વધઘટ ભંડોળ બતાવવાનું તો નહીં બતાવવાનું રોકાણ વધઘટ ભંડોળ બતાવવાનું છે નહીં બરાબર કારણ કે આપણે વેચી નાખ્યું ભાગીદારો છે પછી પ્રોવિડન્ટ ફંડ હા એ બતાવવાનું એનો કોઈ હવાલો છે નહીં તો પ્રોવિડન્ટ ફંડ કેટલા છે આપણે 6400 તો અહીં લખવાના 6400 કારણ પ્રોવિડન્ટ ફંડના બરાબર પછી પ્રોવિડન્ટ ફંડ બન્યું છે ગલથાત અનામત હવે ગલથાત અનામતની બે રીતે અસર અપાય એક તમે પાકાસમાં બતાવી પણ શકો અને એક ના પણ બતાવો તો બરાબર છે આપણે બતાવીશું ગલથાત અનામત બરાબર છે તો અહીંયા ઘર હું રદ કરું છું પણ તમારે પ્રતિ જોણ બરાબર છે ગલથાત અનામત તમારી જે કરવું ચાલશે તમે દેવાદારોની બાદ કરો તો પણ સરખો જવાબ આવશે અને આ બાજુ
ત્રીજા પછી તો બતાવશું તો પણ સરખો જવાબ આવશે બરાબર પણ આની પહેલા મે જેતું કામદાર વર્તન દાવો એને રબ કર તમે લોકો લખજો તમારો નથી કરવાનો બરાબર છે તો ગાખા અનામત એના પછી લેણદાર અને દિવ્યંડી તો એમાં હવાલો દેજો લેણદારમાં પણ હવાલો છે અને દિવ્યંડી પણ હવાલો છે સાનો હવાલો છે તો હવાલા નંબર જો 7 લેણદાર લખે દિવ્યંડી રૂપિયા 2000 સ્વીકાર છે જે ચોપડીનો અધ્યાય નથી એટલે લેણદાર હોય દિવ્યંડી લખી અને આપણે સ્વીકારી એટલે આપણા લેણદારમાં શું થાય ઘટાડો થાય આપણા લેણદારો આપણે દેવીઉંડી લખે અને આપણે સ્વીકારે એટલે આપણા લેણદારો ઘટે કેટલા ઘટશે 2000 આપણે લેણદાર કેટલા છે જૂના પાકિસ્તાનમાં જો 12000 એટલે 12000 લેણદાર હતા એમાંથી લોકો દેવીઉંડી લખી તમ સ્વીકારી એટલે તમારા લેણદાર કેટલા થઈ ગયા 10000 બરાબર એટલે નહીં નોંધે દેવીઉંડી શું કરવાની બાદ કરવાની આવું ક્યારે કરવાનું જ્યારે લેણદાર હોય આપણે દેવીઉંડી લખી હોય આપણે સ્વીકારી હોય પણ નોંધી ના હોય ત્યારે એનો મતલબ એવો થયો જ્યારે લેણદાર દેવીઉંડી લખે ને આપણે સ્વીકારે એટલે લેણદારમાં ઘટાડો થાય લેણદારની વાત કર્યા નહીં નોંધે દેવીઉંડી 2000 કરતા લેણદારથી આપણા 10000 ના સેમ ટાઈમ આપણે દેવીઉંડીમાં વધારો થાય તો આપણે દેવીઉંડી કેટલી છે 6000 તમારે દેવીઉંડી કેટલી છે યુનિટો 6000 પાકા જણા આપી છે બરાબર વત્તા નહીં નોંધેલ દેવીઉંડી એટલે લેણદારો જે દેવીઉંડી લખેલી એ આપણે સ્વીકારી છે પણ નોંધી નથી આનો મતલબ શું થયો આપણે દેવીઉંડીમાં વધારો થયો એટલે શું થશે એમ પ્લસ કેટલા 2000 એટલે 12 કેટલા આવશે 8000 બરાબર એટલે આ બંને અસર ક્યાં આવશે પાકા સરવાળા જ આવશે બરાબર અને તમારે યાદ રાખવાનું છે કે લેણદાર જ્યારે દેવીઉંડી લખે અને આપણે સ્વીકારેલી હોય પણ એ નોંધ કરી ના હોય તો એની બે અસર શું થાય એક લેણદારમાંથી માઇનસ કરવાની અને બીજી દેવીઉંડીમાં પ્લસ કરવાની એટલે આમાં શું થયું આપણા લેણદાર ઘટે અને દેવીઉંડી વધે બીજું કંઈ નહીં આપણા લેણદાર ઘટે અને દેવીઉંડી વધે બરાબર તો આ અસર તમારે આ રીતે આપવાની છે બરાબર હવે મિલકત ના બાજુ આ બાજુ બધી અસર આપણી પતી ગઈ મિલકત શું છે પહેલું આપણે આપેલું પાગડી તો પાગડી શું કરે આપણે વેચી નાખી પાગડી જે રકમ વેચી નાખી છે લખવાની છે એને પાગડી લખાશે નહીં પછી છેલ્લે જો જાહેરાત ઝુંબેશ ખર્ચ અને નફા નફાતું એ પણ વેચી નાખ્યું છે એટલે મેં એ પણ અહીંયા લખ્યો નથી બરાબર તો પહેલું શું છે આપણું જમીન મકાન તો જમીન મકાનની કિંમત હવે આપણે કેટલી થઈ ગઈ છે 50000 એ થઈ ગઈ છે 50000 કેમની 50000 ગઈ 40000 હતી અને 10000 શું થયો વધારો થયો યંત્રમાં કોઈ હવાનો નથી એટલે એચડી તો યંત્રની કિંમત કેટલી છે 32000 એટલે એના 32000 લાવાને એવા ને એવા લખી નાખવાના પછી છે રોકાણો તો રોકાણો તમારે બતાવવાના હોય તો રોકાણો બતાવવાના નહીં કેમ તો રોકાણો કોણ લખ્યું છે આહના લખે છે અને એની અસર આપણે મૂડી ખાતામાં આવી ગઈ છે એટલે જ્યારે કોઈ ભાગીદાર કોઈ જ્યારે કોઈ ભાગીદાર ધંધામાં કોઈ મિલકત લઈ જાય તો એ નવા પાકાસર બતાવવાનું નહીં એટલે રોકાણો બતાવવાશે નહીં તમારે યાદ રાખવાનું પછી દેવાદારો તો દેવાદારો કેટલા છે 2500 તો એ લખવાના 25000 ને 200 તમે અહીંયા કે દેવાદારો 2500 માંથી 8000 ગલખા તરફ બાદ કે પણ બાદ લખી શકો તો પણ સાચું બરાબર તમે બંને જામ એન્ટ્રી કરી શકો ગલખા તરફ લઈ બતાવ પણ ચાલે અને દેવાદારોની બાદ કરો તો પણ ચાલે તમારો જવાબ સરખો જ આવશે બરાબર પણ આપણે અહીંયા લખવાની જો હવાલો હોત તો આપણે એ બતાવ અનામત કે ગલખા તો હવાલો હોત તો આપણે આ બાદ અમી કરત પણ કોઈ હવાલો ના હોય તો જેમ છે એમને બતાવ દેવાનું ટેન્શન લેવાનું નહીં ક્લિયર એના પછી છે આપણા સ્ટોક સ્ટોકમાં પણ કોઈ ફેરફાર છે એટલે સ્ટોક પણ એ ને લખી દીધું એટલે સ્ટોક આપણો સ્ટોકની કિંમત છે 14000 14000 ને 400 તો 14000 ને 400 સ્ટોક બરાબર છે એના પછી છે રોકડ તો રોકડ કઈ છે કે આપણી હવે નવા રોકડ ખાતા પ્રમાણે 1,03,000 ને 200 તો રોકડ કેટલી લખવાની 1,03,000 ને 200 અહીંયા બાજુ તમને જે જૂના પાકાસર રોકડ બાકી આવી લખવાનું નહીં આપણે રોકડ ખાતું બનાવ્યું હતું અને એમાં જે નવી બાકી આવી ને એ બાકી અહીંયા લખવાની રોકડ ખાતામાં બરાબર અને પછી આ બે હવાલા છે અગાઉથી ચૂકવેલ વ્યાપારી આપણે શું કહેવાય મિલકત આપણે જ્યારે કોઈ ખર્ચો અગાઉથી ચૂકી લઈએ તો શું કે આપણી મિલકત કહેવાય એની બીજી સંખ્યા આપી છે આપણે મિલકત લેવા બાજુ કેટલા તો 4800 આની પહેલી સંખ્યા આપી આપણે પુનઃમૂલ્યાંકનમાં જવા બાજુ યાદ છે ને જ્યારે તમે કોઈ ખર્ચો અગાઉથી ચૂકો ને તો બે અસર થાય એક અસર પુનઃમૂલ્યાંકન જવા બાજુ અને બીજી અસર ક્યાં લખવાની મિલકત આવે જો ખર્ચો ચૂકવાનો બાકી હોત તો પુનઃમૂલ્યાંકનમાં ઉધાર બાજુ અને પાકા સ્વયં મૂડી દેવા બાજુ બરાબર પછી એ જ રીતે આપણે રોકાણ પણ મળવાનું બાકી વ્યાજ આપણી કોઈ આવક થઈ હોય આપણને મળી ના હોય તો પણ ક્યાં લખાય એક એન્ટ્રી પુનઃમૂલ્યાંકનમાં જવા બાજુ અને બીજી એન્ટ્રી ક્યાં લખાશે પાકા સ્વયં મિલકત લેવા બાજુ કારણ કે આપણે શું છે મિલકત છે કેટલું ભણવાનું બાકી વ્યાજ રોકાણ પર આપણને તો આપણને હવાલામાં આવ્યું છે કેટલું બાકી તો 2400 તો અહીં આવશે 2400
બરાબર તો આ રીતે આપણે જૂના પાકા સરવૈયા પરથી નવું પાકું સોલ્યુ બનાવવાનું છે અને એમાં જે હવાલા પ્રમાણે જે પ્લસ માઈનસ 3 છે ઉમેરો બાદ એ કરવાનું છે અને ભાગીદારના મૂડી ખાતા શું કરવાનું છે નવી બાકી લખવાની છે અને જે અનામતો અને જે ખર્ચાઓ આપણે જૂના પાકા સમ આપ્યા હતા જે ભાગીદારો છે મેચી નાખ્યા છે એને બતાવવાના છે નહીં ક્લિયર તો આ રીતે આપણે બધા હવાલા આપવાના છે અને છેલ્લે પાકા સરવૈયાનો બંને બાજુનો સરવાળો કરવાનો છે હવે તમે બંને બાજુનો સરવાળો કરશો તો તમારો સરવાળો આવશે 2,32,000 કેટલો આવશે 2,32,000 તમારે આ સરવાળો જાતે કરવાનો છે મારા સરવાળો ભૂલ હોઈ શકે છે બરાબર છે તમારે કોપી કરવાનું છે અને તમારે સરવાળો જાતે કરવાનો છે અને પછી લખવાનો છે હવે જે લોકોએ ગલખત અનામતની અસર નહીં આપી હોય ને તો એનો જવાબ કેટલો આવશે કોઈ નહીં 2,24,000 જો આપણે ગલખત અનામતની અસર ના આપે ને તો સરવાળો કેટલો આવશે 2,24,000 અને જો ગલખત અનામતની અસર આપશો ને તો સરવાળો શું આવશે 2,32,000 તમારો જવાબ બંને રીતે સાચો કહેવાય બરાબર એટલે આપણે ગલખત અનામત અનામત છે અને બતાવીએ નહીં તો 2,24,000 આવશે અને અનામત બતાવીએ કેટલો આવશે 2,32,000 રૂપિયા આવશે બરાબર તો આ રીતે આપણે ભાગીદારના પ્રવેશ વખતે પહેલા ઉંધાવલિયા ખાતું પછી ભાગીદારના મૂડી ખાતા પછી રોકડ ખાતું અને છેલ્લે પાકું સરવૈયું બતાવવાનું છે બરાબર તો હવે આજે આપણે જોઈએ એક્ઝામ્પલ નંબર 9 એક્ઝામ્પલ નંબર 8 અને એક્ઝામ્પલ નંબર 9 એમાં શું ડિફરન્સ છે તો એક્ઝામ્પલ નંબર 8 માં પહેલા આપણે આમરોડ લખી હતી અને પછી ઉનવલ્યાન ખાતું પછી મૂડી ખાતા પછી રોકડ ખાતું અને છેલ્લે પાકું સરવૈયું બનાવ્યું પ્રવેશ બાદમાં 9 નંબર વાળે શું કર્યું ડાયરેક્ટ ઉનવલ્યાન ખાતું બનાવ્યું પછી મૂડી ખાતા પછી રોકડ ખાતું પાકું સરવૈયું પરીક્ષામાં પણ આપણે આજે ખાતા જ લેવાના છે આમરોડ લખવાની છે નહીં પણ પહેલા દાખલામાં આમરોડ જણાવે કરાય કે તમને પ્રેક્ટિસ પડે તો તમારે આ એક્ઝામ્પલમાં મેં આમરોડ કરી નથી પણ જો તમને લાગે તમે જાતે આમરોડ કરો પહેલા અને પછી જરૂરી ખાતા બનાવો તમને આમરોડ બનાવતા આવડતું હશે તો જ તમને આ ખાતા બનાવતા આવડશે જો આમરોડ ખોટી કરશો તો એની ખતરણી ખોટી થશે તો જવાબ પણ ખોટા આવશે બરાબર એટલે ખાસ ધ્યાન રાખવાનું કે ભાગીદારના મૂડી ખાતા ઉધાર ક્યારે થાય ભાગીદારના મૂડી ખાતા જમા ક્યારે થાય પાગડીનું મૂલ્યાંકન કેવી રીતે કરવાનું બરાબર છે એનું પાગડી રૂપિયા ભાગીદારો કેવી રીતે વેચવાનું એની આમરોડ કેવી રીતે આપવાની રોકડમાં લાગે શું આમરોડ આવે રોકડમાં ના લાગે શું આમરોડ આવે રોકડમાં થોડી રોકડમાં લાવે થોડી રોકડમાં ના લાવે એની આમરોડ શું આવે બરાબર ઉંધા મૂલ્ય ખાતો ક્યારે ઉધાર થાય ઉંધા મૂલ્ય ખાતો ખાતો ક્યારે જમા થાય એ બધી જ પ્રકારની આમરોડમાં જોવાની રહેશે અને પછી આપણે આજે દાખલા કરવાના છે બરાબર હવે આપણે આવતા લેક્ચરમાં એક્ઝામ્પલ નંબર 10 જોઈશું ઓકે તો થેન્ક યુ અને નેક્સ્ટ